મિત્રો કચ્છ યુનિવર્સિટીની અંદર પીજી, યુજી, બીએડ, ડિપ્લોમા કોર્સ તથા એક્સટર્નલ કોર્સીસની અંદર ઓનલાઈન એડમિશન કેવી રીતે આપ ઘર બેઠા જ આપના મોબાઈલ, લેપટોપ કે પછી ટેબ્લેટની મદદથી ભરશો તથા ઓનલાઈન ઘરે બેઠા જ આપ કેવી રીતે આપનું મેરિટ ચેક કરશો વગેરે વિશે આપણે આજે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનું ના ભૂલશો મિત્રો. હું છું ડોક્ટર સ્નેહલ વરસાદ અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી ઓનલાઈન ગુરુ ડોક્ટર.S કુમાર યુટ્યુબ ચેનલને. તો આવો શરૂ કરીએ કચ્છ યુનિવર્સિટીની અંદર વિવિધ એકેડેમિક કોર્સીસનું ફોર્મ ઓનલાઈન ઘરે બેઠા આપ કેવી રીતે ભરશો. તો આવો લઈ લો આપનો મોબાઈલ અથવા ટેબ્લેટ અથવા તો પછી આપનું લેપટોપ. તો મિત્રો શરૂ કરીએ આપણે સૌપ્રથમ કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવો. જેમ કે અહીં હું ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. ત્યારબાદ આપણે ગૂગલ સર્ચ એન્જિનની અંદર ટાઈપ કરવાનું છે KsKvku. આટલું ટાઈપ કરશો એટલે એક ગૂગલ સજેશન નીચે લિસ્ટ આખું ઓપન થશે. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમાં જે પહેલા નંબરની છે KsKvku.digitaluniversity.ac આ એની મેઇન વેબસાઇટ છે, જેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ રીતનું પેજ ઓપન થશે. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો અત્યારે કે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનું જે હોમ પેજ છે, જે મેઇન વેબસાઇટ છે એનું પેજ ઓપન થઈ ચૂક્યું છે, જેની અંદર આપણને વિવિધ ઓપ્શન્સ જોવા મળે છે. જેમ કે ન્યૂઝ, ઇવેન્ટ્સ છે, એપ્લિકેશન ફોર્મ છે, ડાઉનલોડ છે, સર્ક્યુલર્સ છે વગેરે વગેરે. એના સાઈડમાં જ આપણે રાઈટ સાઈડમાં જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન એન્ડ એડમિશન એનરોલમેન્ટ, જેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હું અહીં ક્લિક કરું છું એટલે એક અધર ટેબની અંદર, બીજી ટેબની અંદર પેજ ઓપન થશે. એ પેજની અંદર આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વિવિધ ઓપ્શન આપેલા છે. આમાંનું આપે કયું ફોર્મ ભરવું છે તે સિલેક્ટ કરવાનું છે. તો બીએડ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે, પીજી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે, એક્સટર્નલ ઓનલાઈન એપ્લિકેશન છે, યુજી એપ્લિકેશન ફોર્મ, ડિપ્લોમા ઓનલાઈન એપ્લિકેશન અને એમફિલ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ આપેલા છે. હવે સ્ટુડન્ટને અહીં કોઈ હેલ્પની જરૂર છે, ટેકનિકલ હેલ્પની, તો એનો ફોન નંબર પણ આપેલો છે. ફોન નંબર છે 02832 229075. આ એનો ફોન નંબર છે. હવે યુજી કોર્સનું એક આપને ડેમોન્સ્ટ્રેશન બતાવી રહ્યો છું કે યુજી કોર્સનું ફોર્મ આપ કેવી રીતે ભરશો. તો ઓનલાઈન એડમિશન એપ્લિકન્ટ એની અંદર વિવિધ કોર્સીસ આપેલા છે. આપ જોઈ શકો છો કોર્સનું આખું લિસ્ટ આપ્યું છે. અહીં જે પણ સૂચનાઓ આપી છે ધ્યાનથી કાળજીપૂર્વક મિત્રો વાંચી લેશો એક વખત. આમાં BCA છે, BSc, MSc, BCom, PGDHRH, BA, BBA, MBA, MCom, LLB વગેરે કોર્સ આપ્યા છે. એના એક્ઝેક્ટ નીચે ક્લિક ટુ એપ્લાય આપ્યું છે, જેના ઉપર હું ક્લિક કરીશ એટલે અહીં બે સાઇડ આપી છે. જો આપ ન્યૂ છો, પહેલી વખત જ આપ આ યુનિવર્સિટીની વેબસાઇટની મુલાકાત લઈ રહ્યા છો અથવા તો પહેલા સેમેસ્ટરની અંદર જ આપ એપ્લાય કરી રહ્યા છો, તો આપે લેફ્ટ સાઈડનું કોર્નર ભરવાનું છે. અને ઓલરેડી સ્ટુડન્ટ છો એટલે કે આપ બીજા સેમેસ્ટર, ત્રીજા કે ચોથા વગેરે સેમેસ્ટરમાં ઓલરેડી આપ છો, તો આપે અહીં આપનું 16 ડિજિટનો એનરોલમેન્ટ નંબર અથવા તો PRN નંબરથી રજિસ્ટ્રેશન ચાલુ કરવાનું છે અહીંથી પ્રોસેસ. હવે પહેલી વખત જ જો આપ આવી રહ્યા છો અહીં, તો આપણે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે એક ફોર્મ ખુલશે. સિમ્પલ અહીં ડિટેલ આપે એન્ટર કરવાની છે, જેમ કે આપનું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, સન ઓફ, ફાધર, મધર ઓફ, ડેટ ઓફ બર્થ, મેલ છો કે ફિમેલ છો, જેન્ડર, આપનો મોબાઈલ નંબર જે 2 વખત નાખવાનો છે, અને આપનું ઈમેલ ID. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરો એટલે આખું એગ્રીમેન્ટ, ડિક્લેરમેન્ટ અહીં ઓપન થશે, જેને કાળજીપૂર્વક આપ એક વખત વાંચી લો કે શું શું નિયમો આના છે. ત્યારબાદ આઈ હેવ રીડ ધ એગ્રીમેન્ટ ઉપર ક્લિક કરો અને રજિસ્ટર નીચે આપ્યું છે બટન, તે રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. અહીં હું રજિસ્ટર ઉપર ક્લિક કરીશ એટલે એક OTP મેસેજ મારા મોબાઈલની અંદર જશે. આપ જોઈ શકો છો કે અહીં મેં રજિસ્ટર ઉપર ક્લિક કર્યું, મોબાઈલ નંબર એન્ટર કર્યો છે. એક વખત ડિટેલ કાળજીપૂર્વક વાંચો મિત્રો. આ બધી જ ડિટેલ આપના 10મા કે 12માની માર્કશીટમાં જે આપી છે તે પ્રમાણે આપણે નામના સ્પેલિંગ નાખવાના છે. હવે વન ટાઈમ પાસવર્ડ મારા મોબાઈલમાં આવી ચૂક્યો છે. એ વન ટાઈમ પાસવર્ડને હું એન્ટર કરી વેરીફાઈ ઉપર ક્લિક કરીશ. જો નથી આવ્યો મેસેજ તો આપ રિસેન્ટ OTP કરી શકો છો. મેસેજ મારે આવી ચૂક્યો છે એટલે હું વેરીફાઈ ઉપર ક્લિક કરું છું. હવે વેરીફાઈ ઉપર ક્લિક કરતાની સાથે જ એક ન્યૂ પાસવર્ડ આપે અહીં બનાવવાનો રહેશે. પાસવર્ડમાં મિત્રો આપ કોઈ પણ બનાવી શકો છો. એક ઉદાહરણ આપું તો ABCD@123, એમાં A કેપિટલ, આ રીતનો પણ આપ પાસવર્ડ બનાવી શકો છો આપના નામનો કે આપના સરનેમ કે આપને જે યાદ રહેતો હોય તે. ત્યારબાદ સેટ પાસવર્ડ ઉપર ક્લિક કરો. અહીં સેટ પાસવર્ડ ઉપર ક્લિક કરીશ એટલે મને ફરીથી લોગિનવાળા પેજ ઉપર ઓટોમેટિકલી લઈ જશે. અહીં મારે મારા
યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. યુઝરનેમ ઓલરેડી આપના મેસેજ દ્વારા મળી ચૂક્યો હશે. હવે પાસવર્ડ જે આપણે સેટ કર્યો છે તે જ પાસવર્ડ આપણે અહીં ટાઈપ કરવાનો છે અને ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. હું અહીં મારું યુઝરનેમ અને પાસવર્ડને એન્ટર કરીશ. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો અત્યારે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. હવે યુઝરનેમ મારું, ત્યારબાદ પાસવર્ડ અને લોગિન ઉપર ક્લિક કરીશ. જો પહેલા સેમેસ્ટરમાં છો, આપ એડમિશન માટે પ્રોસેસ કરી રહ્યા છો તો જ આપે આ બધી પ્રોસેસ કરવાની રહેશે. આપ સેકન્ડ, થર્ડ, ફોર્થ સેમેસ્ટરમાં છો તો આપે આ પ્રોસેસ નથી કરવાની. આપે માત્ર આપનો એનરોલમેન્ટ નંબર અથવા તો PRN નંબરથી ડાયરેક્ટલી લોગિન કરવાનું છે. તો આપને ડાયરેક્ટલી લોગિન થઈ જશે. હવે લોગિન ઉપર હું અહીં ક્લિક કરું છું એટલે ફોર્મની જે પ્રોસેસ છે તે સ્ટાર્ટ થશે. નીચે આપેલું છે બ્લુ અક્ષરમાં. ત્યારબાદ આ ફોર્મના સ્ટેજીસ આપ અહીં જોઈ શકો છો સ્ક્રીન પર, કે ફોટો, સાઇન અપલોડ કરવાનું, પર્સનલ ડિટેલ, કોન્ટેક્ટ, એજ્યુકેશન, રિઝર્વેશન અને એડ્રેસ. આટલા સ્ટેપ્સ છે. આટલા આપે કરશો એટલે આપની પ્રોફાઇલ કેટલી કમ્પ્લીટ થઈ છે, કેટલા પર્સન્ટેજ આપે ફિલ કર્યું છે તે બાજુમાં શો કરે છે. અને વિવિધ ઇન્સ્ટ્રક્શન્સ પણ નીચે આપ્યા છે, જેને પણ આપ કાળજીપૂર્વક મિત્રો વાંચી લેશો. આપ આ ફોર્મ રજીસ્ટ્રેશન થયા બાદ શાંતિથી ભરી શકો છો. હવે ફોટો અને સિગ્નેચર આપે ઓલરેડી આપના મોબાઈલ અથવા તો લેપટોપની અંદર સેવ રાખેલા જ હશે. ડોક્યુમેન્ટ્સ પણ સેવ રાખી મૂકજો. 10માનું 12માનું માર્કશીટનું ફોટો પાડીને કેમ સ્કેનર નામની એપ્લિકેશન આવે છે, જેના દ્વારા આપ ફોટો પાડી સેવ રાખી શકો છો. હવે ફોટો અહીં હું સિલેક્ટ કરું છું, આપ જોઈ શકો છો, જેને બ્રાઉઝ કરવાનું છે. બ્રાઉઝ ઉપર ક્લિક કરશો એટલે આપના મોબાઈલ કે પછી લેપટોપની અંદર જે ફોલ્ડરમાં સેવ હશે ત્યાંથી આપે સિલેક્ટ કરવાનો છે. અહીં ક્રોપનું પણ ઓપ્શન આપેલું છે, એટલે આપણે અધર થર્ડ પાર્ટી કોઈ એપ્લિકેશનની ક્રોપ કરવા માટે જરૂર પડશે નહીં. ફોટાને ડાયરેક્ટલી ક્રોપ કરી શકો છો. ત્યારબાદ અપલોડ ઉપર ક્લિક કરો એટલે સાઈડમાં નીચે ફોટોગ્રાફ આવી જશે. તેવી જ રીતે આપની સિગ્નેચરને પણ આપે બ્રાઉઝ કરવાની છે, ત્યારબાદ ક્રોપ કરવાની છે અને અપલોડ કરવાની છે. તેના બાદ સેકન્ડ સ્ટેપ છે પર્સનલ ડિટેલ. અહીં ઓલરેડી આપે રજિસ્ટ્રેશન વખતે અમુક ડિટેલ નાખેલી છે તે આવી જશે. તે સિવાયની ડિટેલ જેમ કે મેરિટલ સ્ટેટસ છે, પ્લેસ ઓફ બર્થ છે, મધર ટંગ છે, આપનો આધાર નંબર, પાન કાર્ડ નંબર વગેરે ડિટેલ અહીં આપે ફિલ કરવાની છે. જેટલું લાલ ફૂદડીથી મિત્રો આપેલું છે તેટલું જ ફરજિયાત છે. બાકીનું આપ છોડી દેશો તો પણ આપનું ફોર્મ ભરાઈ જશે. હવે ત્યારબાદ કોન્ટેક્ટ ડિટેલ આપની, કે આપનો મોબાઈલ નંબર, આપના ગાર્ડિયન કે પેરેન્ટ્સનો મોબાઈલ નંબર અને ખાસ કે આ વોટ્સઅપ નંબર છે કે નહીં તે. અને ત્યારબાદ થર્ડ સ્ટેપની અંદર આપે આપની એજ્યુકેશન ડિટેલ અહીં ફિલ કરવાની છે, જેમાં SSC છે, HSC છે. એક એક્ઝામ્પલ આપને આપું છું. અત્યારે HSCનું કેવી રીતે ફિલ કરશો. સૌપ્રથમ આપનો સ્ટેટ સિલેક્ટ કરો, આપનું બોર્ડ સિલેક્ટ કરો, ત્યારબાદ આપનું સ્ટ્રીમ આર્ટ્સ, સાયન્સ કે કોમર્સ છે, ત્યારબાદ સ્કૂલનું નામ શું છે, ત્યારબાદ રિઝલ્ટ પાસ છો કે વેઇટિંગમાં છે હજી રિઝલ્ટ, સીટ નંબર આપનો શું છે, એટેમ્પ્ટ કેટલી થઈ છે, કેટલા પ્રયત્ને આપ પાસ થયા છો, ત્યારબાદ ડેટ ઓફ પાસિંગ, એમાં મંથ અને યર નાખવાનું છે, માર્કશીટનો નંબર આપે એન્ટર કરવાનો છે અને આપના માર્ક્સ કેટલા આવેલા છે તે આપે અહીં ફિલ કરવાનું છે. જેટલું લાલ ફૂદડીથી છે એટલું જ ફરજિયાત છે, તે સિવાયનું આપ ઓપ્શનલ છે, તેને રવા દઈ શકો છો આપ. ત્યારબાદ સેવ ઉપર આપે ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરીશું એટલે એના પછીનું સ્ટેપ અહીં. દોસ્તો આ રીતે આપણે 10માની 12માની વગેરે ડિટેલને ફિલ કરવાની છે, ભરવાની છે. અને ત્યારબાદ નીચે જે સેવ આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે આ ડિટેલ આપની સેવ થઈ જશે, એજ્યુકેશનલ ડિટેલ. ત્યારબાદ જો આપને કોઈ સર્ટિફિકેટ મેળવેલા છે તો તેને પણ આપ એડ કરી શકો છો. ડિપ્લોમા કરેલું છે, ડિગ્રી કે PG, તો તેને પણ આપ એડ કરી શકો છો. અને ત્યારબાદ આપ પ્રોસીડ ઉપર ક્લિક કરી શકો છો. જો આપે કોઈ એન્ટ્રન્સ ટેસ્ટ આપેલો છે તો તેને પણ આપ અહીં એડ કરી શકો છો. પ્રોસીડ ઉપર ક્લિક કરતા રિઝર્વેશન ડિટેલનું આપણે એક ફોર્મ ખુલશે, જેની અંદર આપ એક સર્વિસમેન છો, વોર્ડ એક સર્વિસમેન છો, વોર્ડ ઓફ પ્રાઇમરી ટીચર, આમાંથી જે આપને સુટેબલ છે, આપને જે લાગુ પડે છે તે આપ સિલેક્ટ કરો, નથી તો એને બ્લેન્ક રહેવા દો. ત્યારબાદ કેટેગરી ફરજિયાત છે, આપ સિલેક્ટ કરવાની છે. જનરલ, SC, SC કે OBC આપની જે કેટેગરી છે તે સિલેક્ટ કરો. એના પછી સ્પેશિયલ એબલ ડિટેલ, આની અંદર હેન્ડીકેપ માટેનું છે, આપણે સિલેક્ટ કરવાનું છે. એના પછી ઓક્યુપેશનલ ડિટેલ, કે જે ગાર્ડિયનની ડિટેલ આપણે અહીં ફિલ કરવાની છે, કે આપના ફાધર, મધર કે આપના જે ગાર્ડિયન છે તે બિઝનેસમેન છે, પ્રોફેશનલ છે, ફાર્મર કે લેબર છે, આમાંથી સિલેક્ટ કરો. એની ઇન્કમ કેટલી છે, એન્યુઅલ વાર્ષિક ઇન્કમ કેટલી છે તે આપણે અહીં દર્શાવવાની છે. જો આપની પાસે આવકનો દાખલો અવેલેબલ છે તો તેમાં જોઈને અહીં ડિટેલ ફિલ કરો. ત્યારબાદ એક્સ્ટ્રા સર્ક્યુલર એક્ટિવિટી ફરજિયાત નથી પણ આપ સિલેક્ટ કરી શકો છો, આપને શેમાં ઇન્ટરેસ્ટ છે, સ્પોર્ટ્સ વગેરે એક્ટિવિટી આપેલી છે. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરો એટલે એડ્રેસ ડિટેલ આપે અહીં ફિલ કરવાની છે. આપનું જે એડ્રેસ છે, કરંટ એડ્રેસ, તે એડ્રેસ આપે અહીં એન્ટર કરવાનું છે, જેમાં આપનું હાઉસ નંબર, બિલ્ડિંગ નંબર વગેરે, આપનું લેન્ડમાર્ક, વિલેજ નામ,
એરિયા કયો છે, રૂરલ છે, સેમી અર્બન છે, અર્બન છે, ત્યારબાદ કન્ટ્રી કઈ છે, સ્ટેટ કયું છે, ડિસ્ટ્રિક્ટ આપનું કયું છે, ત્યારબાદ તહેસીલ અથવા તો તાલુકો, આપનું સિટી અને પિનકોડ, આટલું ફરજિયાત છે. ત્યારબાદ કરંટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ જો બંને સેમ છે તો આ ચોરસ બોક્સ ઉપર ટિક માર્ક કરો તો ઓટોમેટિક ડિટેલ નીચે આવી જશે. જો અલગ અલગ છે તો તે પણ ફિલ કરો. ત્યારબાદ સેવ એન્ડ પ્રોસીડ ઉપર ક્લિક કરો એટલે આપની 100% અહીં આપનું પ્રોફાઇલ બની જશે. નીચે આપ જોઈ શકો છો. ત્યારબાદ કન્ફર્મ કર્યા વગર ડિટેલ ફિલ નહીં થાય, કન્ફર્મ નહીં થાય. કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આપણે જેટલી ડિટેલ ફિલ કરેલી છે તે બધી ડિટેલ આપણને શો કરશે સ્ક્રીન ઉપર. તેને એક વખત ધ્યાનથી કાળજીપૂર્વક વાંચી લો જેથી કોઈ ભૂલને અવકાશ ના રહે. ત્યારબાદ 1 બાય 1 અહીં આપણે વેરીફાઈ કરવાની છે. પર્સનલ ડિટેલ, કોન્ટેક્ટ, આપનું એડ્રેસ, આપનું રિઝર્વેશન અને એજ્યુકેશન. ત્યારબાદ ચોરસ બોક્સ ઉપર આઈ કન્ફર્મ ધેટ આઈ હેવ ચેક માય પર્સનલ કોન્ટેક્ટ વગેરે મારા દ્વારા જે ભરાયેલું છે એ કન્ફર્મ છે. ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કરો અને હવે આપને કઈ કેટેગરી કોલેજમાં એડમિશન લેવું છે, કયા કોર્સમાં, BA, BBA, BCA, BSc, એને આપ એપ્લાય કરો. અહીં એપ્લિકેશન ડેટ આપી છે બધી જ, સ્ટાર્ટિંગ ડેટ ક્યારે થયું હતું, એન્ડિંગ ડેટ કઈ છે વગેરે અહીં આપેલું છે. પેમેન્ટની સ્ટાર્ટિંગ ડેટ કયું હતું અને ક્યારે પેમેન્ટની એન્ડ ડેટ છે તે પણ આપ્યું છે. આમાંથી આપને જે કોર્સની અંદર એડમિશન લેવું છે તેને એપ્લાય કરો. વિવિધ પેજ આપેલા છે આમાં. નેક્સ્ટ કરીને આપ બીજા પેજ ઉપર પણ જઈ શકો છો. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું છું, BAમાં કેવી રીતે આપ એડમિશન લેશો. તો અહીં મિનિમમ એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપેલા છે એડમિશન માટેના, કાળજીપૂર્વક એક વખત વાંચી લો. ત્યારબાદ આપણે સેલ્ફ એટેસ્ટેડ ડોક્યુમેન્ટ કયા કયા એટેચ કરવાના છે તેનું લિસ્ટ પણ આપ્યું છે. જે કોર્સ સિલેક્ટ કરશો તેમાં કયા કયા આપણે ડોક્યુમેન્ટ એટેચ કરવાના છે એ લિસ્ટ જોઈ લો એક વખત અને ત્યારબાદ એગ્રી ઉપર ક્લિક કરો. એગ્રી ઉપર ક્લિક કરશો એટલે આપને કયા બેઝ ઉપર એડમિશન લેવું છે, 10મા કે 12મા. યુઝ્યુઅલી 12મા ઉપર એડમિશન થતા હોય એટલે 12માને સિલેક્શન આપો. ત્યારબાદ આપને કોઈ એબિલિટીમાં એક્ટિવિટીમાં જોઈન થવું છે NSS કે વગેરેમાં તો તે સિલેક્ટ કરો અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરો. ગ્રીન અક્ષરનું સબમિટ બટન, એના ઉપર હું અહીં ક્લિક કરીશ. આના ઉપર ક્લિક કરતા જ હવે BAની જેટલી જ કોલેજીસ અવેલેબલ છે કચ્છ યુનિવર્સિટીને લગતી એ બધી જ અહીં લિસ્ટ એક ઓપન થશે. આમાંથી આપણે સિલેક્ટ કરવાની છે. આપ એક કરતાં વધારે કોલેજીસ સિલેક્ટ કરી શકો છો મિત્રો. તેમની એક્સ્ટ્રા કોઈ ફીસ નથી હોતી. ત્યારબાદ સબ્જેક્ટ આપણે અહીં ચૂઝ કરવાના છે. આમાંથી ગુજરાતી, ઇંગ્લિશ કે હિન્દી આપની જે લેંગ્વેજ છે તે લેંગ્વેજ સિલેક્ટ કરો સૌપ્રથમ તો. ત્યારબાદ અહીં મિનિમમ 8 સબ્જેક્ટ કમ્પલસરી છે. તો કયા કયા સબ્જેક્ટ આમાંથી આપે લેવા છે તેને ચોરસ બોક્સ ઉપર ટીક માર્ક કરો. હું અહીં ટીક માર્ક કરું છું. ઇલેક્ટિવ મિનિમમ 1 તો એની અંદર એક કોર્સને સિલેક્ટ કર્યો આપણે. આવી જ રીતે હું 8 સબ્જેક્ટને સિલેક્ટ કરીશ અહીં 1 બાય 1. એ કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ આપે કયા કયા એટેચ કરવાના છે તેને આપ સિલેક્ટ કરો. ચોરસ બોક્સ ઉપર ટીક માર્ક કરો કે આપની પાસે કયા કયા અવેલેબલ ડોક્યુમેન્ટ અત્યારે છે. ચોરસ બોક્સ ઉપર ટિક કરીશ. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું અને હવે આ દરેક ડોક્યુમેન્ટ આપણે અપલોડ પણ કરવાના છે. અહીં આપને એક એક્ઝામ્પલ માટે ડેમોન્સ્ટ્રેશન બતાવીશ કે કેવી રીતે હું અપલોડ કરીશ. ચૂઝ ફાઇલ ઉપર ટિક કરી અપલોડ કરો. રાઈટ સાઈડની અંદર આપ જોઈ શકો છો વ્યૂ વાળું ઓપ્શન આપ્યું છે તે બ્લુ અક્ષરનું થઈ જશે, બ્લુ કલરનું થઈ જશે. અપલોડ ઉપર ટિક કરી 1 બાય 1 આ રીતે દરેક ડોક્યુમેન્ટને હું અહીંથી અપલોડ કરીશ. અપલોડ કર્યા બાદ હવે પ્રોસીડ ઉપર હું ટિક કરીશ. પ્રોસીડ ઉપર ટિક કર્યા બાદ અહીં ડેશબોર્ડ આખું આપણને જોવા મળે છે કે આપનું સ્ટેટસ શું છે એપ્લિકેશનનું. હવે અહીં ફી મારી બાકી છે. લાસ્ટ સ્ટેપ છે મિત્રો ફીઝનું. ફી ઉપર ક્લિક કરીશ એપ્લિકેશન ફી પેમેન્ટ ઉપર. બાકીની ડિટેલ આપ એક વખત વેરીફાઈ કરી લેશો કે જે આપે જે ભર્યું છે તે બરાબર છે કે નહીં. આપે જે કોલેજ સિલેક્ટ કરી છે, જે પ્રોગ્રામ સિલેક્ટ કર્યો છે, કોર્સ તે બરાબર છે કે નહીં. હવે ફીઝ ઉપર આપણે ટિક માર્ક કરીશું અને આપણે એક ડેમોન્સ્ટ્રેશન બતાવીશું ફી આપ કેવી રીતે ભરશો. હવે અહીં ફોર્મની જે ફી છે 100 રૂપીસ છે. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરીશ એટલે એક ઇન્વોઇસ ખુલશે કે આની આપ ઓનલાઈન કે પછી ઓફલાઈન પણ ફી ભરી શકો છો. ચલણ દ્વારા, ઇન્ટરનેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ દ્વારા આપ ભરી શકો છો. ઓનલાઈન એક ડેમોન્સ્ટ્રેશન આપને બતાવીશું. ઓનલાઈન મેં સિલેક્ટ કર્યું છે. ત્યારબાદ હું અહીં પ્રોસીડ ઉપર ટિક કરીશ. પ્રોસીડ ઉપર ટિક કરીશું એટલે આપણને રીડાયરેક્ટ કરશે પેજ ફીસ સેક્શનમાં. અહીં આપને જોઈ શકો છો એક વખત કે 100 રૂપીસ ફી છે. વેરીફાઈ કરો અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરીશું. અગેન સબમિટ ઉપર અહીં હું ક્લિક કરું છું.
એટલે આપણને બેંકના જે પેજ છે તેના ઉપર રિડાયરેક્ટ કરશે. હવે પે નાઉ ઉપર ક્લિક કરીએ. અહીં પે નાઉ ઉપર ટિકમાર્ક કરવાથી અહીં આપને એટીએમના વિવિધ ઓપ્શન આપેલા છે. આપ અહીં સેવ કરેલું છે આપે કાર્ડ, તો તે સેવ કાર્ડથી ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ, યુપીઆઈ કે વોલેટથી પણ આપનું પેમેન્ટ કરી શકો છો. અહીં આપની ડિટેલ અહીં ફિલ કરો મિત્રો. કોન્ફિડેન્શિયલ છે એટલે હું સ્ક્રીન ઉપર આપને આ ડિટેલ નહીં બતાવું. પે નાઉ ઉપર ક્લિક કરશો એટલે આપની ફીસ ભરાઈ જશે અને આપનું ફોર્મ વેલિડેટ થઈ જશે. હવે આ રીતે ફી ડિટેલ આપને અહીં ખુલશે. ત્યારબાદ આપ આની પ્રિન્ટ પણ લઈ શકો છો. આપ ડેશબોર્ડ ઉપર આપની પ્રોફાઇલ ચેક કરી શકો છો, એડિટ કરી શકો છો. એપ્લિકેશન સ્ટેટસ આપે જાણવું છે તો તે પણ આપ અહીંથી સ્ક્રીન ઉપરથી જોઈ શકો છો. પ્રોફાઇલ આપે એક જ વાર બનાવવાની છે. આપ વિવિધ કોર્સની અંદર એડમિશન લઈ શકો છો, ફોર્મ ભરી શકો છો. એક વખત પ્રોફાઇલ જનરેટ થયા બાદ આટલી બધી લાંબી આપે પ્રોસેસ કરવાની જરૂર નહીં રહે. ડાયરેક્ટલી આપ કોર્સ સિલેક્ટ કરો અને આપની કોલેજ સિલેક્ટ કરો અને આપના ડોક્યુમેન્ટ્સ વિવિધ અપલોડ કરો. માત્ર આટલી જ પ્રોસેસ છે. પ્રોફાઇલ સમરી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. આપણે વાત કરી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીની અંદર ઓનલાઈન એડમિશનનું જે ફોર્મ છે તે આપ કેવી રીતે ભરશો. તો મિત્રો આશા રાખીએ કે આપને આ ફોર્મ બહુ સારી રીતે સમજાઈ ગયું છે. હજુ પણ આપને ફોર્મ ભરવામાં, ફિલઅપ કરવામાં ક્યાંય પણ કોઈ તકલીફ પડે છે તો આપ મારા વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ નાખી શકો છો. એનો જલ્દી બને એટલો આપણે જવાબ આપવાની ટ્રાય કરીશું. આવતા અઠવાડિયે ફરીથી આવા જ કોઈક ઉપયોગી વિડીયો સાથે ફરીથી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ.